જય સ્વામિનારાયણ। આજના વિડીયોની અંદર આપણે બનાવવા જઈ રહ્યા છીએ મટકા ગુલ્ફી મિત્રો, જે આપણે બજારમાં ઠેલા ઉપર અથવા તો કોઈ લારી ઉપર મળતી હોય છે મિત્રો। અલગ અલગ ફ્લેવરની અંદર આપણે બનાવવાના છીએ। આપણે આમાં કોઈ પણ કેમિકલ કે કલર નાખવાના નથી, એકદમ સિમ્પલ દૂધ અને મલાઈમાંથી બનાવવાના છીએ મિત્રો। જે આપણે બહાર ખાઈએ છીએ એવો જ આપણે ટેસ્ટ મળશે। અને ખાસ કરીને આ ગુલ્ફી ગુજરાત અને મહારાષ્ટ્રની સૌથી ફેમસ ગુલ્ફી છે મિત્રો। તો ચાલો આપણે હવે બનાવવાની શરૂઆત કરી દઈએ। તો ચાલો મિત્રો, ચાલો ચાલો ચાલો। ગાડી સ્ટાર્ટ કર। સૌપ્રથમ મિત્રો આપણે આજે બનાવવા જઈ રહ્યા છીએ મટકા ગુલ્ફી। મટકા ગુલ્ફી એટલે બાર લારી પર જે આપણે ઠેલા પર ખાઈએ છીએ બજારમાં ગુલ્ફી, એ ગુલ્ફી બનાવવા જઈ રહ્યા છે મિત્રો। જેમની માટે મેં અહીંયા 1.5 લીટર જેટલું દૂધ લીધું છે। 1.5 લીટર જેટલું દૂધ લીધું છે। ભેંસનું દૂધ છે એટલે ફૂલ ફેટમાં દૂધ છે। અને સાથે મેં 1 વાટકો જેટલી મલાઈ લીધી છે, ફૂલ ફ્રેશ। ત્યારબાદ આપણે આ ગુલ્ફીને અલગ અલગ ફ્લેવર આપવાનો છે મિત્રો। અલગ અલગ ફ્લેવરથી આપણે ગુલ્ફી બનાવવાના છે। તો આજે મેંગો, અત્યારે આ સીઝન મેંગોની ચાલી રહી છે, તો મેં અહીંયા 1 વાટકી જેટલી કેરી લીધી છે। અહીંયા મેં 1 વાટકી જેટલા ચીકુ લીધા છે। 4 વેરાયટીઝમાં અલગ અલગ ફ્લેવરમાં આપણે બનાવવાનું છે, તો મેં અહીંયા ગુલકંદ લીધો છે। અને ચોથો ફ્લેવર મારો એ છે આ પાનનો ફ્લેવર છે, જે તમને કોઈ પણ બજાર શોપ હોય દુકાન પર તમને મળી જાય છે। તો મેં અહીંયા 2 પાન લીધા છે મીઠા। તો ત્યારબાદ મેં અહીંયા 125 ગ્રામ જેટલી ખાંડ લીધી છે મિત્રો। હવે આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ। તો સૌપ્રથમ મિત્રો આપણે ગેસ શરૂ કરી લઈએ। તો સૌપ્રથમ મિત્રો આપણે ગેસને શરૂ કરી દઈએ। ત્યારબાદ આ સ્ટીલની એક કઢાઈ લઈ લીધી છે મિત્રો। ત્યારબાદ આપણે આની નીચે દૂધ બહુ ચોંટે નહીં એમની માટે થોડું હલકું પાણી લઈ લેવાનું મિત્રો। તળિયું ડૂબે એટલું પાણી લેવાનું, જેમનાથી આપણું જે દૂધ છે તે નીચે બળી ન જાય, ચોંટી ન જાય। સૌથી પહેલા તો સ્ટીલનું જ વાસણ લેવાનું, એલ્યુમિનિયમ વાસણમાં નહીં કરવાની, કેમ કે ગુલ્ફીનો રંગ જે દૂધનો છે તે બદલી જાય છે, એટલે મેં અહીંયા સ્ટીલનું વાસણ લીધું છે મિત્રો। ગેસને આપણે ફાસ્ટ કરી દીધો છે મિત્રો। આને આપણે મીડિયમ તાપ ઉપર હલાવતા રહેવાનું, મિક્સ કરતા રહેવાનું મિત્રો। આને આપણે આ જેટલું દૂધ છે એનાથી અડધું કરી નાખવાનું છે। આમાં અડધું દૂધ થઈ જાય ત્યાં સુધી આમને આવી રીતે જ મિક્સ કરવાનું, એટલે આને અડધું દૂધ થતાં મારે 15 થી 20 મિનિટ લાગશે મિત્રો। આમાં આપણે કોઈ પણ પ્રકારનું મારે દૂધ પાવડર, મિલ્ક પાવડર કે આરા લોટ કે કોર્નફ્લોર કોઈ પણ કેમિકલ નથી નાખવાનું, ફૂલ ફેટમાં છે મિત્રો। જો તમે બાટલીનું, બોટલનું દૂધ લેતા હોવ, એટલે આપણે જે બાટલી બજારમાં મળતી હોય એ બાટલીનું દૂધ લેતા હો મિત્રો, તો એમાં તમારે મિલ્ક પાવડર લેવો જોશે। થોડોક મિલ્ક પાવડર ઉમેરી દેવાનો, જેનાથી આપણી ગુલ્ફી એવા ફ્લેવરમાં આવી જાય। તો મિત્રો આપણું જે દૂધ હતું તે ઉકળીને આ જે હતું કઢાઈમાં એ આટલું હતું મિત્રો, જો સ્કીન ઉપર છે। હવે અડધું થઈ ગયું છે, આટલું સ્ટેજ ઉપર થઈ જાય મિત્રો દૂધ આપણું, એટલે આપણે આજે 1 વાટકો જેટલી મલાઈ હતી એ આપણે આમની અંદર મિક્સ કરી દેવાની છે। અને ત્યારબાદ આપણે 10 મિનિટ સુધી હજુ પાછું ઉકાળવાનું છે મિત્રો। આપણે મલાઈ નાખી ત્યારબાદ તરત આપણે આ ખાંડ લઈ લેવાની। 125 ગ્રામ જેટલી ખાંડ છે મિત્રો। આપણે ફ્રૂટ લેવાના છે એમના હિસાબેથી મેં અહીંયા ગળ્યું, અને તમારા જે ઘરમાં જે ગળ્યું ઓછું ખાવાનું પસંદ કરતા હોય તો ઓછી લેવાની, ઘરમાં હોય એવી બધી નહીં નાખી દેવાની મિત્રો। મેં અહીંયા મારા માપના અંદાજથી લીધી છે। અને ત્યારબાદ આપણા જે ફ્લેવર છે એમાં પણ થોડીક મીઠાશ છે, એટલે ઓછી ખાંડ છે, એટલે તો પણ સારું જ બનશે મિત્રો। 10 મિનિટ સુધી આપણે હવે મિક્સ થવા દેવાનું। તો મિત્રો આપણું દૂધ છે તે આ પ્રકારનું ઘાટું થઈ ગયું છે મિત્રો। હવે આપણે એમને બંધ કરી દેવાનું અને 10 મિનિટ માટે આપણે એમને ઠંડુ થવા દેવાનું મિત્રો। ત્યારબાદ આપણે આગળની પ્રોસેસ કરશું। તો સૌપ્રથમ મિત્રો આપણે દૂધને 10 મિનિટ લાગે ઠંડુ કરતા, પણ આપણે 5 મિનિટમાં ઠંડુ કરવું છે। તો આમે એક થાળીમાં પાણી લીધું છે અને આને આપણે આની અંદર મૂકી અને ઠંડુ કરી શકીએ છીએ। આમાં આપણો ફ્રીજ ન હોય તો આવી રીતે પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ। બીજી રીતે કે આપણે ભીનું કપડું લીધું છે, એક નેપકિન લીધું, એને ભીનું કરી લીધું છે અને આવી રીતે પણ આપણે ઠંડુ કરી શકીએ છીએ।
અને ત્રીજી રીત ઈ છે એકદમ સહેલી કે ફ્રીઝ હોય તો ઘરમાં ફ્રીઝમાં 5 મિનિટમાં ઠંડુ કરી દેવાનું મિત્રો. આવી રીતે. વાહ क्या सीन है वाह क्या सीन है આવી રીતે. ને જે મિત્રો અનુકૂળ લાગે ત્યાંમાંથી રીત પસંદ કરજો અને બનાવજો મિત્રો. સ્ટાઇલ હે બાબુ ભૈયા. તો મિત્રો હવે આપણું દૂધ જે છે તે ઠંડુ થઈ ગયું છે. નોર્મલ આપણે આમાં આંગળી નખાય એવું દૂધ ઠંડુ કરવાનું છે, કેમ કે આપણે બધા ફ્લેવર નાખવાના છે તો થોડુંક દૂધ ગરમ હોવું પણ જરૂરી છે. તો એમની માટે મેં અહીંયા 1 ચમચા જેટલું દૂધ લઈ લીધું છે. આપણે અલગ અલગ 4 ફ્લેવરમાં બનાવવાની છે મિત્રો. તો આપણા હિસાબથી આપણે લઈએ. સૌથી પહેલાં હું અહીંયા ગુલકંદ લઉં છું. ગુલકંદનો ફ્લેવર લેવાનો છે તો મેં અહીંયા 1.5 ચમચી જેટલો ગુલકંદ લઈશ. હવે આમને આપણે મિક્સરની અંદર પીસી લેવાનું છે. એક રસ થઈ જાય તો જે દૂધનો કલર છે એકદમ ચેન્જ થઈ ગયો છે, કેમ કે હવે આપણે આમને એક પ્લાસ્ટિકનો ગ્લાસ લઉં છું. હું અહીંયા ઓલરેડી માર્કેટમાં મળે છે મિત્રો, કેમ કે આ બધાની પાસે આવા એલ્યુમિનિયમના નથી હોતા. અને જો તમારે આ એલ્યુમિનિયમના આવા જે ક્વોલિટી બનાવવાના ગુલ્ફી બનાવવાના જો આવા લેવા હોય તો વિડીયોની નીચે લિંક આપેલી છે, ત્યાંથી તમે લઈ શકો છો મિત્રો. ઓનલાઈન ઘર બેઠા વસાવી શકો છો. અને તમારી પાસે જો આ ન હોય તો આ એક પ્લાસ્ટિકના ગ્લાસની અંદર મેં અહીંયા ભરી લીધું છે. બાદ આપણે મિત્રો બીજો ફ્લેવર લેવાનો છે. બીજો ફ્લેવર આપણે હવે લઈશું પાનનો મિત્રો. તો એમની માટે મેં અહીંયા આ પાન લીધું છે, તે હું અહીંયા 1 પાન નાખી દઉં છું. આમાં આપણે એમને ક્રશ કરી લઈએ, મિક્સરની અંદર ક્રશ કરી લઈએ મિત્રો. ત્યારબાદ મિત્રો હવે આપણે ચીકુના ફ્લેવરની બનાવશું. તો એમની માટે મેં પાછું અહીંયા દૂધ લઈ લીધું છે અને ચીકુનું ફ્લેવર આપવા માટે આપણે ચીકુ લઈ લીધા છે મિત્રો. મને ચીકુની વધારે પસંદ છે. મિત્રો આપણું જે ચીકુનું પલ્પ છે એકદમ પીસાઈને રેડી થઈ ચૂકી છે. તો આને આપણે હવે આ લાસ્ટમાં જે મિત્રો વધ્યું છે દૂધ, એ બધું ફ્લેવર આપણે મેંગો વાળું કરવાનું છે મિત્રો, કેમ કે મારા ભાઈને મેંગો ફ્લેવરની કુલ્ફી ખૂબ જ પસંદ છે. તો આ એની પસંદની આપણે કુલ્ફી બનાવવાના છીએ. આપણી જેટલી કેરી છે એટલી આપણે આમાં મિક્સ કરી દઈએ. તો મિત્રો હવે આપણી આ મેંગો કુલ્ફી પણ પીસાઈ ગઈ છે. હવે આને પણ આપણે અલગથી કાઢી લઈએ મિત્રો. આપણે કાચના ગ્લાસની અંદર કાઢશું. આ કાચના ગ્લાસ, આ તમારી પાસે પેલા 2 ગ્લાસ ન હોય તો કાચના ગ્લાસમાં પણ તમે આવી રીતે કરી શકો છો મિત્રો. તો મિત્રો આપણે હવે આ બધાને સિલ્વર કાગળથી પેક કરી દઈએ આવી રીતે. જેમનાથી આપણી જે કુલ્ફી છે એકદમ સરસ જબરજસ્ત જામી જાય મિત્રો. હવે આપણે એમને ફ્રીઝરમાં મૂકવાનું છે મિત્રો 8 થી 10 કલાક માટે. મિત્રો આપણી જે કુલ્ફી છે તેને
ફ્રીજની અંદર મૂકી દીધી છે મિત્રો. જે આપણે બાર માટલા કુલ્ફી ખાઈએ છીએ એની જ જેવી બનશે મિત્રો. 10 કલાક પછી આપણે મળીએ, ત્યાં સુધી ફ્રીજમાં રહેવા દઈએ, જામવા દઈએ. તો મિત્રો 8 થી 10 કલાક થઈ ગઈ છે. આપણે ફ્રીજમાં જોઈ લઈએ આપણી કુલ્ફી જામી ગઈ છે. આપણે ચેક કરી પછી કટિંગ કરીને સર્વ કરી લઈએ. તો મિત્રો આપણી ચારે પ્રકારની અલગ અલગ કુલ્ફી રેડી થઈ ગઈ છે. આ પ્લાસ્ટિકના ગ્લાસની અંદર આપણે કરી હતી તો પણ સરસ એવી જામી ગઈ છે મિત્રો. થોડાક આપણે હાથને આવી રીતે કરવાનું અને પછી એમને કુલ્ફીને કાઢી લેવાનું એટલે નીકળી જશે મિત્રો. આપણી સરસ એવી કુલ્ફી જામી ગઈ છે. તો આપણી આની અંદર પણ કુલ્ફી જામી ગઈ છે. આપણે ચેક કરીને જોઈ લઈએ કેવી જામી છે. આમાં પણ સરસ એવી જામી ગઈ છે મિત્રો. તો તૈયાર છે મિત્રો આપણી આ માટલા કુલ્ફી મેંગો. આપણે આવી રીતે બીજી પણ કાપીને જોઈ લઈએ. જોયું ને મિત્રો કેટલી સરળ અને ઈઝી તરીકેથી આપણે બનાવી 4 ફ્લેવરની અલગ અલગ વેરાયટીની કુલ્ફી મિત્રો. જોઈને જ આપણને મોઢામાં પાણી આવી જાય છે અને પેટને ઠંડક પહોંચી જાય છે મિત્રો. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય મિત્રો તો સબસ્ક્રાઇબ કરી. જો તમારે રોજે અવનવી વાનગી શીખવી હોય મિત્રો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવું બિલકુલ જરૂરી છે મિત્રો, કેમ કે એકદમ ફ્રીમાં છે. આ વિડીયો જોઈને ચાલ્યું નથી જવાનું, ચેનલને સબસ્ક્રાઇબ કરીને જ જવાનું છે મિત્રો. તો ચાલો આપણે મળીએ એક નવી રેસીપીની સાથે નવા વિડીયોમાં. જય સ્વામિનારાયણ.